जो है ध्यान आपको आवेदन कर अपने कोई कौन कौन के पदार्थ नु स्थान दर्शाव स्थान बराबर स्थान नो अर्थ एवो थाय के कोई संदर्भ स्थान थी के कोई संदर्भ बिंदु थी ई कण नु अंतर अने ई कण नी शू आपवानी दिशा બરાબર જો ધ્યાન આપો હવે બરાબર આપણે કોઈ પણ કણનું સ્થાન આપવું હોય જેમ કે કોઈ કણ અહીંયા આવેલો છે બોર્ડ ઉપર મેં અહીંયા ટપકું દોર્યું એક કણ છે અને એને આપણે બિંદુ પી વડે દર્શાવી દઈએ હવે આનું સ્થાન આપવું છે તો આપણે ખાલી એમ તો નહીં કહીએ ને કણ પી અહીંયા આવેલું છે તેનો તો કોઈ અર્થ રહેતો નથી બરાબર અહીંયા એટલે ચોક્કસ તમારે સંદર્ભ બિંદુ લેવું પડે અહીંયાથી એનું અંતર આપવું પડે ને અહીંયાથી શું આપવી પડે દિશા તો એના માટે આપણે યામ પદ્ધતિનો ઉપયોગ કરીશું આ કણ જ્યાં છે બરાબર એનું ચોક્કસ સ્થાન સૂચવવું હોય તો એ કણને સમાવતી ચોક્કસ યામ પદ્ધતિ લેવી પડે જેમ કે આપણે આ એક્સ અક્ષ અને વાય અક્ષ લઈએ તો આ થયું એક્સ વાય સમતલ તો કણ હવે આવેલું છે ક્યાં તો કે એક્સ વાય સમતલમાં યામ પદ્ધતિનું જે ઉદ્ગમ બિંદુ હોય એને આપણે સંદર્ભ બિંદુ તરીકે લેશું બરાબર સંદર્ભ બિંદુ તો હવે જો આ કણનું સ્થાન હવે દર્શાવવું હોય તો સરળતાથી દર્શાવી શકાય સંદર્ભ બિંદુથી કણનું ચોક્કસ અંતર જે થાય એ આટલું થશે અને સંદર્ભ બિંદુથી કણ આ દિશામાં છે એવું કહેવાય એટલે સંદર્ભ બિંદુથી એ કણને જોડતો સદિશ આ થયો કે જેનું પૂછ સંદર્ભ બિંદુ પર આવે અને શીર્ષ બિંદુ પી પર કે જ્યાં કણ આવેલો છે ત્યાં આવે એને આપણે આપેલ કણનો શું કહેશું સ્થાન સદિશ બરાબર એમ કહેવાય કે કણ પી એ સંદર્ભ બિંદુથી આટલા અંતરે છે આ અંતર એટલે આ જે સદિશ આર છે એનું મૂલ્ય થયું અને આ દિશામાં છે બરાબર એટલે સદિશ આર કે જેને આપણે આ કણ પીનો સ્થાન સદિશ કહેશું એનું મૂલ્ય છે એ સંદર્ભ બિંદુથી પી સુધીનું અંતર આપે અને એ સદિશ આરની જે આ દિશા છે એ સંદર્ભ બિંદુથી કણની શું આપે દિશા બરાબર એટલે બે માહિતી આમાં આપી દીધી આપણે કે આ બિંદુ સંદર્ભ બિંદુથી આટલા અંતરે છે અને આ દિશામાં છે બરાબર તો બસ આ જ સ્થાન સદિશ આપણે શબ્દોમાં લખીએ તો કોઈ સંદર્ભ બિંદુથી કોઈ કણને જોડતા સદિશને એ કણનો શું કહેવાશે સ્થાન સદિશ અને સામાન્ય રીતે સંદર્ભ બિંદુ તરીકે આપણે યામ પદ્ધતિનું શું લેશું ઉદ્ગમ બિંદુ બરાબર એ પછી કણ સમતલ પર હોય કે અવકાશમાં હોય અવકાશમાં ગતિ હોય અહીંયા પણ આપણે એનો સ્થાન સદિશ દર્શાવવાનો થાય ત્યારે યામ પદ્ધતિનું ઉદ્ગમ બિંદુ સંદર્ભ બિંદુ તરીકે લેવાનું અને સંદર્ભ બિંદુથી કણને જોડતો સદિશ દોરો જે તે ક્ષણે જ્યાં છે ત્યાં એને આપેલ કણનો શું કહેશું આપણે સ્થાન સદિશ એટલે સ્થાન સદિશનો અર્થ આવો થાય કે કોઈ સંદર્ભ બિંદુથી કોઈ સંદર્ભ બિંદુ એટલે યામ પદ્ધતિનું ઉદ્ગમ બિંદુ બરાબર ટૂંકમાં કોઈ સંદર્ભ બિંદુથી કોઈ કણ કે બિંદુ ને જોડતા સદિશને કે કણ કે બિંદુનો સ્થાન સદિશ કહેવાય બરાબર હવે જો આ તો આપણે કોઈ એક ચોક્કસ સ્થાને આ કણ સ્થિર હતો એટલે એનો ચોક્કસ એક સ્થાન સદિશ હતો જે સમય સાથે બદલાતો નહોતો બરાબર આ પરિસ્થિતિ સ્થિર છે કણ પી અહીંયા સ્થિર છે તો એનો સ્થાન સદિશ આ ચોક્કસ છે જે બદલાશે નહીં પણ હવે પરિસ્થિતિ આવી હોય જો જેમ કે આ એક્સ વાય સમતલમાં કોઈ કણ આવા કોઈ પણ અનિયમિત એવા વક્રાકાર માર્ગે ગતિ કરે છે ગતિનો અર્થ આપણને ખબર છે ગતિ કરે છે એનો અર્થ કે કણ આ માર્ગ પર સમય સાથે પોતાનું સ્થાન શું કરે છે બદલે છે બરાબર અહીંયા કણ હતો અહીંથી જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ આ માર્ગ પર આગળ વધતો જાય છે કણ આમ આગળ વધતો જાય એનો અર્થ કે સમય સાથે એનું સ્થાન સતત બદલાય તો પછી એનો ચોક્કસ સ્થાન સદિશ જે રીતે મળે એ સમય સાથે સતત શું થશે બદલાશે
આપણે કોઈ બે સ્થાન ધ્યાનમાં લઈ લઈએ આખા માર્ગ પર, જેમ કે આ થયો ગતિ માર્ગ, આ ગતિ માર્ગ પર કણ આમ આગળ વધી રહ્યો છે, અને આપણે જે ક્ષણે આ કણની ગતિના અવલોકનની શરૂઆત કરી, જે ક્ષણે આપણે, ત્યારે કણ આ માર્ગ પર જ્યાં પહોંચ્યો છે એ આપણા માટે પ્રારંભિક સ્થાન કહેવાય. બરાબર, તો આ થયું પ્રારંભિક સ્થાન. ધારો કે આપણે આ ગતિ થઈ રહી હતી અને આપણે અવલોકનની શરૂઆત કરી ત્યારે કણ અહીંયા પહોંચ્યો હતો, કંઈક નામ આપી દઈએ પી સ્થાન. તો આ થયું એનું પ્રારંભિક સ્થાન, પ્રારંભિક સ્થાન. અને પી સ્થાન એ જ્યારે પહોંચ્યો ત્યારે કંઈક ચોક્કસ સમય થયો હોય, બરાબર, એ સમયને આપણે ટી સંજ્ઞા આપી દઈએ. આ થયું પ્રારંભિક સ્થાન, અને કયા સમયે, તો કે ટી સમયે. બરાબર, ટી સમયે આ પ્રારંભિક સ્થાન, બિંદુને કંઈક પી કહી દો. તો ટી સમયે ગતિ માર્ગ પર ગતિ કરતું કણ બિંદુ પી પર પહોંચ્યું, આ ક્ષણે એનો સ્થાન સદિશ દોરવો છે. તો આ થયું સંદર્ભ બિંદુ, અને સ્થાન સદિશનો અર્થ આપણને ખબર છે કે ટી સમયે માર્ગ પર કણ જ્યાં પહોંચ્યું છે સંદર્ભ બિંદુથી તે બિંદુને જોડતો સદિશ દોરી દો. તો એ ટી સમયે આ કણના પ્રારંભિક સ્થાનનો શું થયો? સ્થાન સદિશ. કંઈક નામ આપણે આપી દઈએ આર. બરાબર, હવે તમે વિચારો કે જેમ જેમ હવે ટી ક્ષણે અહીંયા હતો, એ હવે જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ આ કણ માર્ગ પર આગળ વધતો જાય, સ્થાન બદલતો જાય, સમયની ક્ષણો પસાર થતી જાય, કણ આ માર્ગ પર આગળ વધતો જાય, અહીંયા જે પહોંચે અહીંયા પહોંચે અહીંયા પહોંચે, આવા અસંખ્ય સ્થાન એના થાય ને, એ દરેક માટે આપણે આવા સ્થાન સદિશ વિચારી શકીએ. જ્યાં પહોંચે બરાબર સંદર્ભ બિંદુથી એને જોડતો સદિશ, એટલે એ સ્થાનનું એનો શું કહેવાય? સ્થાન સદિશ. તો આપણે આ પ્રારંભિક સ્થાન લીધું, અને અમુક સમયગાળા બાદ હજી એક બીજું સ્થાન લઈએ, જેમ કે ટી પછી ડેલ્ટા ટી સમયગાળા બાદ, એટલે કે સમયની ક્ષણ થઈ હવે ટી પ્લસ ડેલ્ટા ટી, સમયગાળો કેટલો આગળ વધ્યો? ડેલ્ટા ટી જેટલો. આ બધી સંજ્ઞા આપી છે. આપણે આમ આમ વિચારીએ, જો એક રોડ છે આમ, બરાબર, રોડ ઉપર એક બસ આમ ગતિ કરી રહી છે. હજી આપણે બસની ગતિના અવલોકનની શરૂઆત કરી નથી. હવે તમે રોડની સાઈડમાં ઊભા છો, રોડ ઉપર બસ ગતિ કરી રહી છે, અને તમે જે ક્ષણે બસને જુઓ છો, ગતિમાન બસને, જે ક્ષણે તમે બસને જોવાની શરૂઆત કરી ને, એ ક્ષણે બસ રોડ ઉપર જ્યાં પહોંચી હતી એ એનું કયું સ્થાન? પ્રારંભિક સ્થાન. આગળ આગળથી આવતી હતી, પણ એ આપણે અવલોકન નહોતું કર્યું. અવલોકનની શરૂઆત જે ક્ષણથી આપણે કરીએ એ આપણા માટે એ કણનું કે અહીંયા બસનું એ કેવું સ્થાન થયું? પ્રારંભિક સ્થાન. ધારો કે તમે ઘડિયાળમાં જોયું, એક્ઝેક્ટ 9 વાગ્યા હતા, 9 વાગ્યાની ક્ષણે તમે બસને જોઈ એ જ્યાં પહોંચી છે, તો એ 9 વાગ્યાની ક્ષણે એ રસ્તા પર એ બસનું જે સ્થાન છે એ પ્રારંભિક સ્થાન થયું. હવે તમે બસને જોયા કરો છો, સમય આગળ વધતો જાય છે, 9:05 સુધી તમે 5 મિનિટ સુધી બસનું અવલોકન કર્યું રસ્તા પર, 5 મિનિટ બાદ હવે બસ રસ્તા પર જ્યાં પહોંચી છે ત્યાં આપણે અવલોકન પૂરું કર્યું, હવે આગળ જોતા નથી. તો 9:05 બાદ હવે બસ જ્યાં પહોંચી છે એ આપણા અવલોકન માટેનું એનું કયું સ્થાન થયું? અંતિમ સ્થાન. સમયગાળો કેટલો ગયો? 5 મિનિટ. એટલે વાત એવી છે, જો ટી એટલે 9 વાગ્યાની ક્ષણ, અને ટી પ્લસ ડેલ્ટા ટી એટલે 9:05 ઉદાહરણ તરીકે, તો ડેલ્ટા ટી કેટલી મિનિટ થયું? 5 મિનિટ. બરાબર, એટલે ગતિમાન પદાર્થ છે, જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ એનું સ્થાન બદલાય છે. સમયની કોઈ એક ક્ષણે એનું સ્થાન જે હતું પ્રારંભિક સ્થાન પી, સમય પસાર થતો ગયો, ધારો કે ટી પછી ડેલ્ટા ટી જેટલો સમયગાળો પસાર થયો, એટલે હવે સમયની ક્ષણ કઈ થઈ કહેવાય? ટી પ્લસ ડેલ્ટા ટી. જેમ કે ટી બરાબર 9 અવર હોય, અને ટી પ્લસ ડેલ્ટા ટી આ હોય 9:05 હોય, બરાબર, તો સમયગાળો કેટલી મિનિટનો? 5 મિનિટનો. એટલે ડેલ્ટા ટી 5 મિનિટ કહેવાય, અને ટી પ્લસ ડેલ્ટા ટી શું કહેવાય? 9:05. સમજા વાતને? ટી 9 કલાક, ટી પ્લસ ડેલ્ટા ટી 9:05, સમયગાળો ડેલ્ટા ટી કેટલો? 5 મિનિટ. 5 મિનિટ આપણે અવલોકન કર્યું, ધારો તો એ આ મુજબ સંજ્ઞા આપણે અહીંયા એ રીતે આપી છે. બરાબર, તો હવે એ ટી પ્લસ ડેલ્ટા ટી સમયની ક્ષણે અને ડેલ્ટા ટી સમયગાળા બાદ એના ગતિ માર્ગ પર જ્યાં પહોંચે છે ત્યાં સુધી આપણે અવલોકન કર્યું, હવે આગળ જતું હોય પણ આપણે હવે અવલોકન કરતા નથી, તો આ આપણા માટે કયું સ્થાન થયું? અંતિમ સ્થાન.
કંઈક નામ આપી દઈએ ક્યુ, આ બિંદુ ક્યુ. તો આ ટી પ્લસ ડેલ્ટા ટી સમયે, ટી પ્લસ ડેલ્ટા ટી સમયે આ કણનું કયું સ્થાન કહેવાય? અંતિમ સ્થાન. તો હવે ટી સમયે એનો સ્થાન સદિશ હતો આર, અને ટી પ્લસ ડેલ્ટા ટી સમયે ક્યુ પાસે પહોંચે છે એનો સ્થાન સદિશ દોરવો છે. તો સંદર્ભ બિંદુથી ક્યુને જોડતો સદિશ દોરવાનો. તો આને કંઈક નામ આપી દઈએ આર ડેશ, બરાબર. તમે આર વન આર ટુ એવું નામ આપી શકો. આપણે અહીંયા અહીંયા આર આપ્યું છે, અહીંયા નામ શું આપ્યું છે? આર ડેશ. હવે તમે વિચારી શકો છો આ બેની દિશા જુદી છે, બરાબર. આ અંતર અને આ અંતર પણ જુદું હોય, બરાબર. એટલે જેમ જેમ ગતિમાર્ગ પર કણ પોતાનું સ્થાન બદલતો જાય એમ દરેક સ્થાને સ્થાને એના આવા સ્થાન સદિશ વિચારી શકાય, અને દરેક સ્થાન સદિશના મૂલ્ય પણ જુદા હોય, દરેક સ્થાન સદિશની દિશા પણ જુદી હોય. દરેક સ્થાન માટે સ્થાન સદિશ મળે. સ્થાન સદિશ એટલે બીજું કંઈ નહીં, સંદર્ભ બિંદુથી કણ માર્ગ પર જ્યાં પહોંચ્યું છે એને જોડતો સદિશ. આવો વક્ર ગતિમાર્ગ હોય તો દરેક સ્થાન હોય એવા સ્થાન સદિશ મળે. જો અહીંયા મળ્યું એમ, અહીંયા પહોંચે ત્યારે અહીંયા મળે, અહીંયા પહોંચે ત્યારે અહીંયા મળે, અહીંયા મળે, આવા અસંખ્ય સ્થાન સદિશો મળશે. જેટલા એના સ્થાન એટલા સ્થાન સદિશો, બરાબર. તો આપણે એમ કહી શકીએ કે સમતલમાં આવા વક્ર માર્ગે ગતિ થતી હોય તેમ તેમ ક્ષણે ક્ષણે પદાર્થનું સ્થાન બદલાય તેમ એનો સ્થાન સદિશ પણ બદલાય. સ્થાન સદિશ બદલાય એટલે શું? તો કે સંદર્ભ બિંદુથી એનું અંતર બદલાય અને સંદર્ભ બિંદુથી એની દિશા પણ બદલાય. સમજા વાતને? અહીંયા કણ હતો તો સંદર્ભ બિંદુથી અંતર આટલું હતું, દિશા આ હતી. અહીંયા કણ પહોંચ્યો તો સંદર્ભ બિંદુથી અંતર આટલું છે, જે આના કરતાં જુદું હોઈ શકે, દિશા આ છે. એ રીતે દરેક સ્થાન માટે અંતરે જુદા જુદા મળે અને દિશા પણ કેવી મળે? જુદી જુદી. પછી જેવો ગતિમાર્ગ તમે આવો ગતિમાર્ગ વિચારો તો મોટું વેરિએશન આવતું હોય છે. જેમ કે કણ આવા કોઈ વક્ર માર્ગે ગતિ કરે છે તો અહીંયા પહોંચ્યો ત્યારે સ્થાન સદિશ આ મળે, અહીંયા પહોંચે ત્યારે આ મળે, અહીંયા પહોંચે ત્યારે આ મળે. તો તમે વિચારી શકો છો દરેક સ્થાન સદિશ જુદી જુદી લંબાઈના હોય અને જુદી જુદી દિશામાં હોય, બરાબર. એટલે સ્થાન સદિશ છે એ આ રીતે સમતલમાં ગતિ કરતા કણ માટે દરેક સ્થાનો એ જુદા જુદા હોય, એટલે કે ક્ષણે ક્ષણે પદાર્થનો સ્થાન સદિશ બદલાય, એટલે કે ક્ષણે ક્ષણે પદાર્થ કે કણનું સંદર્ભ બિંદુથી અંતર બદલાય અને સંદર્ભ બિંદુથી દિશા પણ બદલાય. ગતિમાન પદાર્થ હોય તો, સ્થિર હોય તો બદલાય નહીં. જેમ કે અહીંયા કણ આપણે સ્થિર લીધો તો ધારો કે તો આ સ્થાન સદિશ એનો ચોક્કસ છે. હવે આ કણ અહીંથી ગતિ કરવા લાગે આમાં તો એનો સ્થાન સદિશ બદલાવા લાગે ને, બરાબર. તો બસ આટલી જ વાત છે અને આપણે માહિતી આપી દેજો કે કોઈ કણ એક્સ વાય સમતલમાં વક્ર માર્ગે ગતિ કરે છે. આકૃતિમાં આપણે જે દર્શાવી મુજબ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ટી સમયે કણ બિંદુ પી પર છે માટે ટી સમયે કણનો સ્થાન સદિશ બરાબર. આપણે નામ આપ્યું આર અને નામ આમેય અપાય ને. જો કોઈ પણ સદિશ આપણે આમ દોર્યો હોય ને, આ ધારો કે આ કોઈ સદિશ છે તો પૂછને આપણે ઓ નામ આપ્યું ને શીર્ષ માટે અહીંયા પી નામ આપ્યું અને આ સદિશ એ નામ આપ્યું, તો આને આપણે આમેય લખી શકાય કે સદિશ ઓપી બરાબર સદિશ એ, બરાબર. આમેય લખાય ને. તો અહીંયા એ જ રીતે સદિશ ઓ પી બરાબર સદિશ આર, સદિશ ઓ પી બરાબર સદિશ આર. એવી જ રીતે ટી પ્લસ ડેલ્ટા ટી સમયે, ટી પ્લસ ડેલ્ટા ટી સમયે કણ ગતિમાર્ગ પરના બિંદુ ક્યુ પાસે પહોંચે છે ટી પ્લસ ડેલ્ટા ટી સમયે કણ બિંદુ ક્યુ પાસે પહોંચે છે. તો ટી પ્લસ ડેલ્ટા ટી સમયે સ્થાન સદિશ, સ્થાન સદિશ
सदिश ओ क्यू बराबर सदिश आदेश, सदिश ओ क्यू बराबर सदिश आदेश बराबर। हवे ध्यान आपो जो, हवे आपणे अर्थ करवो छे स्थानांतर सदिश, तो स्थानांतर सदिश एटले बीजू कंई नहीं, प्रारंभिक स्थान अने अंतिम स्थान ने जोड़तो सदिश, एने शुं कहेवाय स्थानांतर सदिश। जेम के अहींया प्रारंभिक स्थान पी छे, अंतिम स्थान क्यू छे, तो प्रारंभिक स्थान पी थी अंतिम स्थान क्यू ने जोड़तो सदिश दोरी आ रीते आपणे, जेनुं शीर्ष क्यू पासे आवशे અને પૂછેનું પી પાસે આવશે, તો આ સદિશ પી ક્યુ જે થયો ને એને આપણે નામ કંઈક આપી દઈએ સદિશ ડેલ્ટા આર। તો સદિશ પી ક્યુ બરાબર સદિશ ડેલ્ટા આર, જે કણના પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાનને જોડતો સદિશ છે, જેને આ ગતિ માટેનો શું કહેવાશે સ્થાનાંતર સદિશ બરાબર। કણના પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન ને જોડતા સદિશ કણનો સ્થાન સ્થાનાંતર સદિશ કહેવાય, સ્થાનાંતર સદિશ। ટી થી ટી પ્લસ ડેલ્ટા ટી જે બે સમયની ક્ષણો વચ્ચે કણે જે ગતિ કરી એને અનુરૂપ સ્થાન સદિશ કયો થયો, તો કે સદિશ પી ક્યુ બરાબર સદિશ ડેલ્ટા આર। તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ કણનો સ્થાન સ્થાનાંતર સદિશ બરાબર સદિશ પી ક્યુ, જો પી થી ક્યુ ને જોડતો સદિશ છે, પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાનને જોડતો સદિશ છે, પૂછ પી પાસે આવે ને શીર્ષ ક્યુ પાસે આવે, એટલે સદિશ પી ક્યુ એવું લખવાનું, સદિશ ક્યુ પી એવું લખાય નહીં, પૂછ હોય જે બિંદુ પાસે એ પહેલાં લખવાનું, શીર્ષ હોય પછી, અને એને આપણે નામ શું આપ્યું છે ડેલ્ટા આર સદિશ બરાબર। તો સદિશ પી ક્યુ બરાબર ડેલ્ટા આર સદિશ સ્થાનાંતર સદિશ। હવે બીજી વાત જો, આપણને ખબર છે કે કોઈ પણ સદિશની જે લંબાઈ હોય એ આપેલ સદિશનું શું આપે છે મૂલ્ય, તો અહીંયા સ્થાનાંતર સદિશ ડેલ્ટા આરની જે લંબાઈ થાય, આ લંબાઈ જે થાય, આ લંબાઈ, એ લંબાઈ કોની કોની વચ્ચેનું ઓછામાં ઓછું અંતર થયું પી અને ક્યુ વચ્ચે। આનો અર્થ એવો થયો કે સ્થાનાંતર સદિશનું મૂલ્ય એટલે કે પી થી ક્યુ સુધીનું આ મિનિમમ અંતર, પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન વચ્ચેનું મિનિમમ અંતર, સ્થાનાંતર સદિશ એ પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાનને જોડતો સદિશ છે, અને સ્થાનાંતર સદિશનું મૂલ્ય એ પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન વચ્ચેનું લઘુત્તમ અથવા તો મિનિમમ અંતર આપે છે। સ્થાનાંતર સદિશનું મૂલ્ય, સ્થાનાંતર સદિશનું મૂલ્ય એટલે આપણે અહીંયા નામ આપ્યું એ પ્રમાણે માનાંકમાં ડેલ્ટા સદિશ આર એ કણના પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન વચ્ચેનું લઘુત્તમ અંતર આપે છે બરાબર। જો કણ જાય છે તો આ માર્ગે ગતિ કરીને, માર્ગ તો વક્રાકાર છે એટલે માર્ગની લંબાઈની વાત નથી, આ ડેલ્ટા આર સદિશની લંબાઈની વાત છે, એટલે કે આ જે અંતર થયું ને મિનિમમ આટલું થાય, આના કરતાં ઓછું અંતર પી અને ક્યુ વચ્ચે શક્ય નથી બરાબર। એટલે આ યામ પદ્ધતિમાં આપણે દર્શાવ્યું, એમને કોઈ આકૃતિ વિચારી આપણે જો, જેમ કે કોઈ એક વાહન છે રસ્તા પર આ સ્થાને ઊભું છે, એને કંઈક એ સ્થાન કહી દઈએ બરાબર, અને રસ્તો આવો વક્રાકાર છે, કોઈ પણ અનિયમિત વિચારી લો, આવા માર્ગે એ વાહન આમ ગતિ કરતું કરતું અહીંયા પહોંચે છે, આ એનું અંતિમ સ્થાન અહીંયા છે, તો આ જે અંતર થાય ને આ જે કિલોમીટર માપો તમે વાહનના સ્પીડોમીટરમાં, આ અંતર માપો એ તો આ રસ્તાની લંબાઈ થઈ, એને સ્થાનાંતર કહેવાય નહીં। સ્થાનાંતરનું મૂલ્યનો અર્થ તો શું થયો,
तो कि ए अने बी वच्चेनू लघुत्तम अंतर। तो आपणे स्थानांतर सदिश दोरवो होय तो प्रारंभिक स्थानथी कोने जोड़तो सदिश दोरवानो? अंतिम स्थान। आ प्रारंभिक स्थान ने आर्यो अंतिम स्थान। तो ए ए थी बी ने जोड़तो सदिश दोरी दो कि जेनू पूछ ए पर आवशे अने शीर्ष क्यां आवशे? बी पर। तो आ स्थानांतर सदिश ए बी थाय। स्थानांतर सदिश ए बी अने स्थानांतर सदिशनुं मूल्य, स्थानांतर सदिशनुं मूल्य मान सदिश ए बी मानाकमां मूकी दो। मूल्यनो अर्थ खाली ए अने बी वच्चेनुं मिनिमम अंतर, अने सदिश ए बी लखो ने तो एमां अंतरय आवे अने दिशाय आवे। कण ए थी बी सुधी जाय छे अने हवे ई ज कण बी थी ए पर आम पाछो आवे आम आ प्रारंभिक स्थान ने आ अंतिम स्थान। तो स्थानांतर सदिश शुं लखाय? बी बराबर। आ उल्टाई देवानो भाई, शीर्ष ए पासे आवे अने पूछ क्यां आवे? बी पर। बी प्रारंभिक स्थान ने ए अंतिम स्थान। ख्याल आव्यो? प्रारंभिक स्थान थी अंतिम स्थान ने जोड़तो सदिश, अंतिम स्थान थी प्रारंभिक स्थान ने जोड़तो सदिश नहीं। तो पछी आटली बाबत आपणे हवे जाणता होय तो आपणे आवो प्रश्न करे तो एनो जवाब आपी शकीए। जो કે કોઈ એક કણ આવા વર્તુળાકાર માર્ગે ભ્રમણ કરે છે, એ બિંદુથી એને ગતિની શરૂઆત કરી હતી, એ પર જ પાછો આવે છે, તો અહીંયા એ એનું પ્રારંભિક સ્થાને છે અને એ એનું અંતિમ સ્થાને છે, તો અહીંયા એને સ્થાનાંતર કર્યું કહેવાય? સ્થાનાંતર શૂન્ય કહેવાય, કેમ કે પ્રારંભિક અને અંતિમ સ્થાન એક હોય તો પછી પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાનને જોડતો સદિશ જેને સ્થાનાંતર સદિશ કહેવાય મળશે નહીં। બરાબર, એટલે આટલું ધ્યાનમાં રાખજો કે પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન એક જ થાય, કણ જ્યાંથી ગતિની શરૂઆત કરી હતી ન્યા ન્યા કોઈ પણ માર્ગે ગતિ કરીને પાછો આવે તો એનું સ્થાનાંતર શૂન્ય થાય, અને એવું ન હોય એક સ્થાનેથી બીજા સ્થાને કોઈ માર્ગે જાય છે તો પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાનને જોડતો સદિશ એ થયો સ્થાનાંતર સદિશ, અને સ્થાનાંતર સદિશનું મૂલ્ય એ પ્રારંભિક અને અંતિમ સ્થાન વચ્ચેનું મિનિમમ અંતર આપશે। બરાબર, લખી રહ્યો આ આ સદિશ એ આ રીતે રજૂ કર્યો ધારો કોઈ, બરાબર આ પેન જ ગણો, આ પેન છે એ સદિશ એ છે, આ એનું શીર્ષ છે ને આ એનું પૂંચ છે। હવે આ પેનને કે આ સદિશને ઉલટાઈ દેવામાં આવે, આમ ઉલટાઈ દેવામાં આવે એટલે કે જે દિશા હતી ને એના કરતાં દિશા કેવી થઈ જાય? વિરુદ્ધ। બાકી તો લંબાઈ તો આમ ઉલટાયું જ છે, લંબાઈમાં કંઈ ફેર પડશે નહીં, એટલે સદિશની દિશા ઉલટાઈ નાખો ને આમ, બરાબર। તો આને જો સદિશ એ નામ આપ્યું હોય તો આને કહેવાય માઇનસ સદિશ એ। આ ઋણ નિશાની એવું સૂચવે કે આ સદિશ એની દિશા કરતાં આની દિશા વિરુદ્ધ છે, જ્યારે અહીંયા સંજ્ઞા એ છે ને અહીંયા એ છે એવું સૂચવે કે બેના મૂલ્યો કેવા છે? સરખા છે। એટલે કોઈ પણ સદિશને આમ ઉલટાવી દો ને એટલે આ જો એ તો આ કહેવાય માઇનસ એ, અને આને જો એ કહો તો આને શું કહેવાય? માઇનસ એ, બરાબર। એટલે સદિશની દિશા ઉલટાવો તો એની જે સંજ્ઞા હોય ને એની આગળ નિશાની શું મૂકવાની? માઇનસ, એટલું આ ધ્યાનમાં રાખજો। બરાબર, હવે ટોપિક છે કે સદિશ એનો કોઈ વાસ્તવિક સંખ્યા સાથેનો ગુણાકાર, વાસ્તવિક સંખ્યા ધન વાસ્તવિક સંખ્યા સાથે ગુણાકાર હોઈ શકે અને ઋણ વાસ્તવિક સંખ્યા સાથે પણ એનો ગુણાકાર થઈ શકે, બરાબર। કોઈ પણ ધન વાસ્તવિક સંખ્યા એક બે ત્રણ ચાર કોઈ પણ લો, ઋણ વાસ્તવિક સંખ્યા માઇનસ એક માઇનસ બે માઇનસ ત્રણ ગમે તે, તો જે ગુણાકાર કર્યા બાદ કોઈ સદિશ સાથે ધન વાસ્તવિક સંખ્યા કે ઋણ વાસ્તવિક સંખ્યાનો ગુણાકાર કર્યા બાદ જે સદિશ મળશે એ કેવો મળશે, એનું મૂલ્ય શું હશે અને એની દિશા શું હશે? બરાબર, આટલી માહિતી આપણે આપવી છે। તો સહેલી જ વાત છે, જો કે કોઈ સદિશ જેને આપણે સદિશ એ નામ આપ્યું, કોઈ સદિશ એનો કોઈ ધન વાસ્તવિક સંખ્યા સાથે, પહેલાં આપણે ધન વાસ્તવિક સંખ્યા સાથેનો ગુણાકાર કરીએ અને જે સદિશ મળે એની વાત કરીએ, કોઈ ધન વાસ્તવિક સંખ્યા, ધન વાસ્તવિક સંખ્યા માટે આપણે સંજ્ઞા આપી કે, કેની જગ્યાએ કોઈ પણ ધન વાસ્તવિક સંખ્યા હોઈ શકે, બરાબર, અહીંયા કે બરાબર એક કે બરાબર બે ત્રણ ચાર પાંચ ગમે તે કોઈ પણ ધન હોઈ શકે, ઋણ હોઈ શકે નહીં, આપણે ચોખ્ખો થાય ગુણાકાર કરતાં મળતો સદિશ, મળતો સદિશ,
જો સદિશ એ તો હતો જ, એની સાથે ગુણાકાર કે નો કર્યો, તો ગુણાકાર કર્યો એટલે કે આગળ ગુણાકારમાં મૂકી દેવાનો, મળતો સદિશ શું થશે? કે સદિશ એ, કે તો આંકડો છે, એને અહીંયા સીધો જ મૂકી શકાય ને. ગુણાકાર કરવો એટલે આપણે ડાયરેક્ટ આમ લખી શકીએ, અહીંયા ગુણાકારની નિશાની એમ મૂકવાની જરૂર નથી. એટલે સદિશ એ સાથે કોઈ ધન વાસ્તવિક સંખ્યા કેનો ગુણાકાર કરો તો મળતો સદિશ કે સદિશ એ થાય. આ તો આંકડો છે, આને કંઈ દિશા આગળ લેવા દેવા નથી, આને દિશા છે બરાબર. એટલે કે ગુણાકારમાં સીધો મૂકી શકાય, એટલે મળતો સદિશ કે એ થાય. તમે આ રજૂઆત કરી એના પરથી જ કહી શકો કે સદિશ એ નું મૂલ્ય, નું મૂલ્ય, મૂલ્ય એટલે આપણે આને માનાંકમાં મૂકીશું. કોઈ પણ સદિશનું મૂલ્ય એટલે એને આપણે માનાંકમાં મૂકીએ ને, તો કે સદિશ એ નું મૂલ્ય માનાંકમાં કે સદિશ એ. કે તો કોઈ અંક છે, અહીંયા તમે 2, 3, 4 કોઈ પણ આંકડો વિચારી લો તો એને તો માનાંકની અંદર રાખો કે આમ બહાર રાખો, વાત તો હરકી જ થઈ. તો આને આમે લખાય, કે એને બહાર મૂકી દો, કે માનાંકમાં સદિશ એ, આવું લખાય. શબ્દોમાં બોલો તો આનો અર્થ શું થયો? જો તો કે તમે એ સાથે કેનો ગુણાકાર કર્યો એટલે સદિશ મળ્યો કે સદિશ એ, એનું મૂલ્ય આપણને મળ્યું કે ગુણ્યા સદિશનું મૂલ્ય. આ માન સદિશ એ એટલે સદિશ એનું મૂલ્ય. તો આનો અર્થ એવો થયો ને કે સદિશ એ સાથે કોઈ ધન વાસ્તવિક સંખ્યા કેનો ગુણાકાર કરતાં મળતા સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતાં કેટલા ગણું થાય? કે ગણું. અહીંયા અહીંયા કે બરાબર 2 હોય તો જે આ નવો સદિશ મળ્યો ને એનું મૂલ્ય એના મૂલ્ય કરતાં 2 ગણું થાય, 3 હોય તો 3 ગણું થાય, 4 હોય તો 4 ગણું થાય. મૂલ્ય કે ગણું થાય જ્યારે દિશામાં કોઈ ફેર ન પડે. બરાબર. એટલે કે સદિશ કે એનું મૂલ્ય, સદિશ એના મૂલ્ય કરતા કે ગણું થાય, કે ગુણાકારમાં આવી ગયું. અને જે સદિશ એની દિશા હતી એ જ કે એની દિશા રહેશે, કેમ કે આ તો ધન આંકડો છે, અહીંયા ગુણવાથી કંઈ દિશામાં ફેરફાર થતો નથી. એટલે એ અહીંયા આપણે આ માહિતી આપી દો કે કે સદિશ એની દિશા સદિશ એની દિશામાં હોય છે, એની દિશામાં હોય છે બરાબર. મૂલ્યમાં કે ગણો વધારો થશે ને દિશા નહીં બદલાય. હવે આ ધનની જગ્યાએ જો ઋણ હોય તો શું થાય એની વાત કરો. તો ઋણ હોય તો આગળ દિશાની માઇનસ આવશે, માઇનસ આવશે એનો અર્થ કઈ દિશા જે મૂળ હોય એની એના કરતાં કઈ દિશા સૂચવશે? વિરુદ્ધ દિશા. એ જ ફરક, બાકી મૂલ્ય તો અહીંયા જે ગુણો એટલા ગણું થાય બરાબર. જો માનાંકમાં જ મૂકવાનું મૂલ્ય માટે, તો માનાંકમાં મૂકો એટલે મૂલ્ય તો એ જ પ્રમાણે અહીંયા જેમ મળ્યું એ જ રીતે સદિશ એનો ઋણ વાસ્તવિક સંખ્યા સાથે, ઋણ વાસ્તવિક સંખ્યા, ઋણ વાસ્તવિક સંખ્યાને આપણે માઇનસ કે વડે દર્શાવી સાથે ગુણાકાર કરતા મળતો સદિશ માઇનસ કે એ, બરાબર. એ સાથે માઇનસ કે ગુણાકારમાં મૂકી દો એટલે મળતો સદિશ થશે માઇનસ કે એ. માઇનસ કે એ સદિશનું મૂલ્ય, સદિશનું મૂલ્ય તો માનાંકમાં માઇનસ કે એ લખાય બરાબર. માનાંક આવી ગયું એટલે ઋણ નિશાનીનો કોઈ મૂલ્યમાં તો અર્થ નથી રહેતો ને. એટલે આના બરાબર આપણે આવું લખી શકીએ કે ને માનાંકની બહાર લખો તો પ્લસ જ લખાય. એટલે આવી જ વાત થાય ને અંતે, તો અહીંયા જેવી થઈ હતી એવી જ. જો મૂલ્ય કેટલા ગણું થાય કે જો બરાબર. એટલે માઇનસ કે એ સદિશનું મૂલ્ય, સદિશનું મૂલ્ય સદિશ એના મૂલ્ય કરતા કે ગણું થાય. કે ગણું થાય બરાબર. આનો અર્થ એવો થયો જો કે તમે કોઈ સદિશ એ સાથે
બે ગુણો કે માઇનસ બે ગુણો, એનું મૂલ્ય તો કેટલા ગણું થાય? બે ગણું. સમજા વાતને? ધન વાસ્તવિક સંખ્યા ગુણો કે ઋણ વાસ્તવિક સંખ્યા ગુણો, કેની જગ્યાએ બે મૂકો, મૂલ્ય બે, અહીંયા બે આવશે અને માન સદિશે, એનો અર્થ કે એનું મૂલ્ય બે ગણું થયું. અને ઋણ વાસ્તવિક સંખ્યા તરીકે માઇનસ બેનો ગુણાકાર એ સાથે કરો, તો આ થશે માઇનસ બે એ, કેની જગ્યાએ આ જે ઋણ વાસ્તવિક સંખ્યા છે ને માઇનસ કે, અહીંયા આપણે લખીએ માઇનસ બે, તો માઇનસ બે એ અને માઇનસ બે એનું મૂલ્ય, તો બે ગુણ્યા સદિશ એનું મૂલ્ય થવાનું. એનો અર્થ કે તમે ધન વાસ્તવિક સંખ્યા ગુણો કોઈ સદિશ સાથે કે ઋણ વાસ્તવિક સંખ્યા ગુણો, જે સંખ્યા ગુણો છો ને એટલા ગણું મળતા સદિશનું મૂલ્ય થાય. પણ ધન વાસ્તવિક સંખ્યા ગુણો તો દિશા ન બદલાય, જ્યારે ઋણ વાસ્તવિક સંખ્યા ગુણો તો જે એની દિશા હતી ને એના કરતાં મળતા સદિશની દિશા કેવી થઈ જાય? વિરુદ્ધ થઈ જાય. અહીંયા ઋણ નિશાની આવી જો બરાબર, એ લખી દઈએ કે માઇનસ સદિશ કે એની દિશા સદિશ એની દિશાની વિરુદ્ધ હોય. બરાબર, આ ફરક ખાલી આટલો જ, બાકી એની જ વાત. જો આ તો આપણે કોઈ આંકડાનો ગુણાકાર, વાસ્તવિક સંખ્યાના ગુણાકારની વાત કરી. ભૌતિક રાશિઓમાં કોઈ બે ભૌતિક રાશિનો ગુણાકાર કરો, એટલે કોઈ નવી ભૌતિક રાશિ મળતી હોય, એવા ઘણા સૂત્રો આપણે જાણીએ છીએ, એવું એકાદું સૂત્ર અહીંયા લઈએ. જો જો આપણે આવું સૂત્ર વારંવાર ભણતા આવ્યા છીએ અત્યાર સુધી પણ, કે વેગ બરાબર અંતર ભાગ્યા સમય. બરાબર, હવે આના પરથી આપણે આવું લખી શકીએ, અંતરની જગ્યાએ આપણે સ્થાનાંતર લખીએ. બરાબર, ટૂંકમાં સ્થાનાંતર, વેગ બરાબર સ્થાનાંતર છેદમાં સમય. સાદી રીતે આપણે અંતર બોલતા હોઈએ છીએ, હકીકતમાં સૂત્રમાં અંતર નહીં પણ આ શું કહેવાય? સ્થાનાંતર. હજી તમે ત્રીજું ચેપ્ટર ભણશો એમાં અંતર અને સ્થાનાંતર એ વાત જુદી છે. બરાબર, એટલે અહીંયા હજી તમે એ ડિફરન્સ સમજશો. વેગ બરાબર સ્થાનાંતર છેદમાં સમય આ સૂત્ર છે. હવે આમાં આપણે સ્થાનાંતરને સૂત્ર કરતાં બનાવો તો સમય અહીંયા ગુણાકારમાં આવે, આ સમય અહીંયા ગુણાકારમાં લઈ લો, તો સ્થાનાંતર બરાબર વેગ ગુણ્યા સમય થાય. બરાબર, હવે તમે વિચારો, જો આ વેગ છે એ કેવી ભૌતિક રાશિ છે, અદિશ કે સદિશ? સદિશ. સમય કેવી ભૌતિક રાશિ છે? અદિશ. સમયને કઈ દિશા હોય નહીં. તો એમ કહેવાય ને જો કે સમય નામની અદિશ ભૌતિક રાશિ અને વેગ નામની સદિશ ભૌતિક રાશિનો ગુણાકાર થયો એક અદિશ ને એક સદિશ, અને મળતી રાશિ કઈ છે? સ્થાનાંતર. એટલે આ ગુણાકારમાં એક તો સદિશ છે ને, એટલે મળતી રાશિ એ કેવી હોય? સદિશ. એટલે સ્થાનાંતર સદિશ રાશિ છે. બરાબર, આપણે હમણાં સ્થાનાંતર સદિશ દોર્યું જ, એટલે આને આપણે શબ્દોમાં આમ લખીશું. જો આને આપણે શબ્દોમાં આ રીતે લખીશું કે કોઈ ભૌતિક પરિમાણ ધરાવતી સદિશ રાશિનો, એટલે આ વેગની વાત થઈ. બરાબર, અહીં ધ્યાન આપો, કોઈ ભૌતિક પરિમાણ ધરાવતી સદિશ રાશિનો આપણે ઉદાહરણ પહેલાં લઈ લીધું, એના પરથી આપણે હવે એના તારણ અહીંયા લખીએ. એના પરથી કોઈ ભૌતિક પરિમાણ ધરાવતી સદિશ રાશિનો કોઈ ભૌતિક પરિમાણ ધરાવતી અદિશ રાશિ સાથે ગુણાકાર કરતાં સદિશ રાશિ મળે છે, અથવા તો ભૌતિક પરિમાણ ધરાવતી સદિશ રાશિ મળે છે. તો અહીંયા અદિશનો સદિશ સાથે ગુણાકાર થયો, અહીંયા સદિશ સાથે ગુણાકાર થયો છે, પણ આ કોઈ રાશિનો ગુણાકાર નથી, આ તો અંકનો ગુણાકાર છે, આંકડો છે, કે છે એ ધન કે ઋણ અંક છે. જ્યારે અહીંયા આ સદિશ સાથે ગુણાકાર થયો છે કોઈ અંકનો નહીં પણ કોઈ ભૌતિક પરિમાણ ધરાવતી રાશિ. સમય છે એ કોઈ આંકડો નથી, સમય તો ભૌતિક રાશિ છે. બરાબર, અંક હોય એને કંઈ એકમ કેવું ન હોય, ભૌતિક રાશિ એકમ ધરાવે. તો આ રીતે કોઈ ભૌતિક પરિમાણ ધરાવતી સદિશ સાથે કોઈ ભૌતિક પરિમાણ ધરાવતા અદિશનો ગુણાકાર કરતાં ભૌતિક પરિમાણ ધરાવતો શું મળે છે? સદિશ. બરાબર, ઉદાહરણ તરીકે આ સૂત્ર. કોઈ ભૌતિક પરિમાણ
ધરાવતા સદિશ સાથે ભૌતિક પરિમાણ ધરાવતા, ભૌતિક પરિમાણ ધરાવતાનો જ અર્થ થાય કે કોઈ રાશિ એમ કે જેને કંઈક ભૌતિક પરિમાણ છે, ધરાવતા અદિશનો ગુણાકાર કરતા, ભૌતિક પરિમાણ ધરાવતો સદિશ મળે છે. બરાબર, સ્થાનાંતર જે મેળવ્યું એ સદિશ. આવા તો ઘણા સૂત્રો આગળ તમે ભણશો. બરાબર, એક સદિશ હોય ને એક અદિશ હોય ગુણાકારમાં, તો એનો જે જવાબ આવે ને એ કેવો હોય? સદિશ હોય. હજી તો આપણે બીજા બે પ્રકારના હજી ગુણાકાર ભણીશું. આ તો હજી ખાલી આંકડા સાથેનો ગુણાકાર છે, અને અદિશનો સોરી સદિશનો એક અદિશ રાશિ સાથેનો ગુણાકાર છે. આપણે આગળ બે સદિશોના ગુણાકાર ભણશું. બે શું હોય? સદિશ હોય. બરાબર, એ બે સદિશોના ગુણાકારના બે પ્રકાર છે, સદિશ ગુણાકાર અને અદિશ ગુણાકાર. એટલે એ હજી આગળ આવશે. બરાબર, પણ આટલા પૂરતી વાત છે. એમાં આંકડા કોઈ સદિશનો કોઈ અંક સાથે ગુણાકાર, ધન કે ઋણ, અને કોઈ સદિશનો એક અદિશ સાથે ગુણાકાર. બરાબર, તો એમાં આટલું ધ્યાનમાં રાખજો, લખી નાખો.